मारा शिक्षक माटे एक पाठ, बद्धा धर्म समान छे। गुड मॉर्निंग सर। गुड मॉर्निंग मित्रों, केम छो तमे बधा? अमे मजा मां सर। सर, तमे आजे अमने एक सरस वार्ता कही शको? हाँ सर, आजे अमने एक सरस वार्ता सांभळवा मांगीए छीए। ठीक छे, हूँ चोक्कस तमने मारा शाळाना दिवसोनी वार्ता कहीश। रामेश्वरम शहर शिव मंदिर माटे प्रख्यात हतुं। दररोज सांजे हूँ मंदिरनी नजीक थोड़ो समय पसार करतो। मंदिरना मुलाकातीओ मने शंकास्पद रीते जोता। तेओने आश्चर्य थतुं कि कोई मुस्लिम छोकरो मंदिरनी नजीक शुं करी रह्यो छे, ते आपणा मंदिरनी नजीक शुं करे छे? आपणे पुजारीने फरियाद करवी जोईए। सत्य तो ए हतुं કે હું મંત્રોનો લયબદ્ધ જાપ સાંભળવાનું પસંદ કરું છું, જો કે મને એક શબ્દ ક્યારેય સમજાતો ના હતો। તેમનામાં એક વિચિત્ર જાદુ હતું અને મંદિરની મુલાકાત લેવાનું બીજું એક કારણ એ પણ હતું કે મારો શ્રેષ્ઠ મિત્ર રામાનંદ શાસ્ત્રી મુખ્ય પૂજારીનો પુત્ર હતો। તે મંત્રોનો પાઠ કરતા તેના પિતા પાસે બેસી રહેતો। હું મંદિરના દરવાજા પાસે છુપાઈને તેને જોતો હતો। તે જાણતો હતો કે હું ત્યાં છુપાયો છું। રામ ઘણીવાર મારી તરફ જોતો અને હસતો। શાળામાં હું અને રામ હંમેશા અમારા વર્ગખંડની પ્રથમ બેન્ચ પર બેસતા અને ભાઈઓ જેવા હતા। હિન્દુ પૂજારીનો પુત્ર હોવાને કારણે તેને એક પવિત્ર દોરો પહેર્યો હતો, જ્યારે મારી સફેદ ટોપી મને મુસ્લિમ તરીકે ચિહ્નિત કરતી। એક દિવસ અમારા વર્ગમાં એક નવા શિક્ષક આવ્યા। તે કડક દેખાતા હતા। તેમણે વર્ગમાં બધાને જોયા। તે મારી પાસે આવ્યા અને કહ્યું, એ સફેદ ટોપી, એક પૂજારીના પુત્રની બાજુમાં બેસવાની તારી હિંમત કેવી રીતે થઈ? જા, છેલ્લી બેન્ચ પર બેસી જા। મને દુઃખ થયું। મારી આંખોમાં આંસુ સાથે હું મારા પુસ્તકો લઈ છેલ્લી બેન્ચ પર બેઠો। શાળા પછી રામ મારી પાસે આવ્યો અને કહ્યું, અબ્દુલ, ચિંતા ના કરીશ, બધું ઠીક થઈ જશે। રામ ઘરે ગયો અને તેને તેના પિતાને બધી વાત કરી। જ્યારે હું મારા ઘરે પહોંચ્યો ત્યારે મારા પિતાએ મને જોયો અને પૂછ્યું, અબ્દુલ, શું થયું? શા માટે રડી રહ્યો છે? મેં તેમને આખી ઘટના વિશે જણાવ્યું। બીજા દિવસે સવારે રામ મારા ઘરે આવ્યો અને કહ્યું, મારા પિતાએ તને અને તારા પિતાને તાત્કાલિક અમારા ઘરે આવવાનું કહ્યું છે। હું ડરી ગયો। મને લાગ્યું કે રામના પિતા મારા પર ગુસ્સો કરશે। ઠીક છે રામ, હું તારી સાથે આવું છું। અમે ત્રણે રામના ઘરે ગયા। રામના પિતા અને અમારા નવા શિક્ષક રામના ઘરની સામે જ ઊભા હતા। તમે ગઈકાલે શાળામાં જે પણ કર્યું તેના બદલ તમારે અબ્દુલની માફી માંગવી પડશે। મેં જે સાંભળ્યું તેના પર વિશ્વાસ ના આવ્યો। મુખ્ય પૂજારી શિક્ષકને મારી માફી માંગવા કહી રહ્યા હતા। ભગવાનની નજરમાં કોઈ બાળક બીજા કરતાં ઓછું નથી। શિક્ષક તરીકેની ફરજ છે કે વિદ્યાર્થીઓને તેમની ધર્મ જાતિ અલગ હોવા છતાં પણ એકબીજા સાથે રહેતા શીખવવું જોઈએ। તમે હવે શાળામાં ભણાવી શકશો નહીં, તમને બરતરફ કરવામાં આવે છે। મને માફ કરશો અબ્દુલ, હું ખૂબ દિલગીર છું। મેં તારી સાથે જે દુર્વ્યવહાર કર્યો તેના માટે મને માફ કર। કંઈ વાંધો નહીં, મેં આજે જીવનનો મહત્વપૂર્ણ પાઠ શીખ્યો છે। રામના પિતાને સમજાયું કે તે શિક્ષક તેમની વર્તણૂક માટે દિલથી અફસોસ કરે છે અને તેમને અમારી શાળામાં શિક્ષક તરીકેની નોકરી ચાલુ રાખવા માટે મંજૂરી આપી। તે દિવસ પછીથી રામ અને હું ગર્વથી પ્રથમ બેન્ચ પર સાથે બેસતા। હજુ સુધી હું અને રામ સૌથી સારા મિત્રો છીએ। સર, અમે પણ હંમેશા માટે સારા મિત્રો બનીને જ રહેશું। ખૂબ સરસ। તો ફ્રેન્ડ્સ, તમને બધાને અમારો વિડીયો ગમ્યો ને? જો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને શેર કરવાનું નહીં ભૂલતા, અને જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, અને હા,
બેલ આઇકન પ્રેસ કરવાનું નહીં ભૂલતા. બાય.